विद्यार्थी मित्रों, आज आप धोरण 5 विषय गणित में चैप्टर 2 एना प्रेक्टिस सम एम आप घड़ियाल ने लगता दाखला जोईशू। तो नीचे आपेला घड़ियाल कलाक काटा अने मिनिट काटा वच्चे क्यों खूणो बनावे छे ते जणावो। तमने खबर छे ने कलाक काटो ने मिनिट काटो, कलाक काटो नानो होय ने मिनिट काटो केवो होय मोटो होय, बराबर। હવે જુઓ અહીંયા તમને ઘડિયાળ દોરેલી છે, તમને એક્ઝામમાં પણ દોરેલી જ આવશે, તમારે ખાલી લખવાનું રહેશે, બરાબર। પણ અહીંયા ઘરે તો તમારે જાતે દોરવી જ પડશે, તો વ્યવસ્થિત ગોળ ઘડિયાળ દોરવાની, પછી અંદર સમય દર્શાવવાનો। તો અહીંયા કેટલા વાગ્યા છે, નાનો કાંટો 6 ઉપર છે, મોટો કાંટો શેની ઉપર છે, 12 ઉપર છે, તો કેટલા વાગ્યા છે, 6 વાગ્યા છે। હવે મેં તમને સમજાવ્યું તો કે કાટકોણ એટલે એલ જેવો આકાર બનવો જોઈએ અને 30° ખૂણો, બરાબર, 31° એટલે 90° બનવું જોઈએ। જો 30, 30 અને 30, 90° તો 3 ઉપર હોય તો કાટકોણ થાય, પણ અહીંયા 6 ઉપર છે એટલે 90 એટલે 180, એટલે કાટકોણથી કેવો હશે, મોટો હશે। તો આપણે શું લખશું કે કાટકોણથી મોટો ખૂણો। કેટલા વાગ્યા છે, 6 વાગ્યા છે, 6 વાગ્યાનો સમય શું બતાવે છે, કાટકોણથી મોટો ખૂણો બતાવે છે। હવે આપણે બીજી ઘડિયાળ જોઈશું, તો બીજી ઘડિયાળમાં કેટલા વાગ્યા છે, 8 થવા આવ્યા છે, બરોબર। કેમ કે નાનો કાંટો 7 ઉપર છે અને મોટો કાંટો 9 ઉપર છે, એટલે 7 અને 8ની વચ્ચે છે, એટલે 8 થવા આવ્યા છે। તો આ કેટલો નાનો જ ખૂણો છે, બરોબર, 30 ને 30 60નો જ છે, એટલે એ કાટકોણથી નાનો કહેવાશે। કેમ કે કાટકોણનું માપ કેવું, કેટલું આવું જે કાલે આપણે શીખ્યા હતા, 90° આવું જોઈએ, તો આ કાટકોણથી કેવું હશે, નાનો હશે। પછી આમાં નાનો કાંટો 3 ઉપર ને મોટો કાંટો 6 ઉપર, એટલે 3.5 થયા છે, બરાબર। હવે 3.5 થયા છે એટલે આ કયો ખૂણો એલ જેવો આકાર બને છે, ને પાછું એનું માપ કેટલું થશે, 90, 30, 60 ને 30, 90, એટલે કાટકોણ કહેવાશે। શું કહેવાશે વિદ્યાર્થી મિત્રો, કાટકોણ। હવે જુઓ આ તો આ તમને દેખીતી રીતે મોટો જ છે, તો એ શું કહેવાશે, કાટકોણથી મોટો, 8 ને 10 થઈ છે, બરાબર, તે કાટકોણથી કેવો ખૂણો, મોટો ખૂણો, ખ્યાલ આવી ગયો। આમાં આપણે માપ જોઈએ તો જોઈ લઈએ, જુઓ અહીંથી આમ છે, 8 ના 10 થઈ છે ને, એટલે અહીંથી 30 ના 30 60 ના 30 90 90 ના 120 120 ના 30 150 150 ના 30 180, બરાબર, એટલે કાટકોણથી મોટો ખૂણો। હવે આપણે બીજા દાખલા જોઈશું। હવે જો અહીંયા નીચેના ઘડિયાળમાં, ઘડિયાળના ડાયલમાં જણાવે મતલબ કલાક કાંટા અને મિનિટ કાંટાથી બનતા ખૂણા દોરવાના છે અને સમય પણ જણાવવાનો છે, બરાબર। તો અહીંયા તમને આપ્યું હશે, મેં અહીંયા તમને સમય જણાવી દીધેલો છે કે અહીંયા આપણે 7:15 દર્શાવે, તમે ગમે તે સમય લખી શકો, અને તમને અહીંયા શું કીધું હતું, 7 ને 15 દર્શાવવાનું છે, બરાબર। 15 એટલે 3 ઉપર મોટો કાંટો આવશે અને નાનો કાંટો ક્યાં આવશે, 7 ઉપર, બરાબર, એટલે કેટલું માપ થાય છે, તો આ બાજુ જોવાનું, આમથી આમ ફરે ને ઘડિયાળ, તો આ ખૂણો જોવાનો, બરાબર, તો કાટકોણથી મોટું થશે, કારણ કે આ 30 ના 30 60 ના 30 90 ને 100, બરાબર, તો કાટકોણથી કેવો થશે, મોટો થશે, 7.5 એટલે કાટકોણથી મોટો ખૂણો। પછી આમાં જુઓ કે આપણે અહીંયા કોઈ પણ ખૂણો દર્શાવવાનો છે, 1 ને 20 છે, 1 અને 20, એટલે 1 ઉપર નાનો કાંટો, મોટો કાંટો 4 ઉપર, તો આ કયો બન્યો, કાટકોણ બન્યો, કેમ કે 30 ના 30 60 ના 30 90 90 90 માપશે, એટલે કાટકોણ કહેવાશે। શું કહેવાશે, કાટકોણ। પછી ત્રીજો, તો 12 ને 15 થઈ, તો 12 ઉપર નાનો કાંટો અને 3 ઉપર મોટો કાંટો, તો આ પણ શું કહેવાશે, કાટકોણ કહેવાય। શું કહેવાય વિદ્યાર્થી મિત્રો, કાટકોણ કહેવાય, ખ્યાલ આવ્યો, કેમ કે 90° માપ બન્યું એટલે કાટકોણ કહેવાય। પછી 9 વાગ્યા છે આપણે, તો 9 ઉપર નાનો કાંટો અને 12 ઉપર મોટો કાંટો, તો એ શું થશે, કાટકોણ થશે, આ પણ શું થયું, કાટકોણ થયું, આ ખૂણો, બરાબર, તે પણ કાટકોણ, કાટકોણથી નાનો હોય તો એનું માપ 90 કરતાં ઓછું હોય, તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે
चेप्टर बेना प्रेक्टिस दाखला पूर्ण थाय छे। हवे आपणे नवा विडियो में चेप्टर त्रणना प्रेक्टिस दाखला साथे मळीशुं। त्यां सुधी आनी तमारे घड़ियाळ दोरवानी ने व्यवस्थित अभ्यास करवानो।